કેમ છો મિત્રો? મજામાં? હું છું આપનો મિત્ર મિલન કોરણિયા. ફરી પાછા આપણે તમારા માટે એક સરસ મજાનો વિડીયો લઈને આવી ગયા છીએ. આજે જે જગ્યા ઉપર આપણે આવ્યા છીએ 38 વર્ષ જૂની જગ્યા છે અને એ છે નટરાજ પાણીપુરી. તો અહીંયા આવવા માટેનું તમને એક પરફેક્ટ લોકેશન બતાવી દઉં. તો અહીંયા આવવા માટે તમારે છે ને બાજુથી જેતપુર રોડ કહેવાય. જેતપુર રોડ 3 ખૂણીઓ એની અંદરની સાઈડમાં પડે. એક આ બાજુથી નહીં તમારે મેઇન રોડ આવે એને પણ જેતપુર રોડ કહેવાય. ત્યાંથી અંદર તદ્દન નજીક છે. તો નટરાજ પાણીપુરીની ચાલો આપણે લઈએ મુલાકાત. આ છે નટરાજ પાણીપુરી. આપણી સાથે છે નટરાજ પાણીપુરી વાળા રાજેશભાઈ. તો કેમ છે રાજુભાઈ? મજામાં? મજા આવે. શું આપણે આ કેટલા વર્ષ થઈ ગયા અહીંયા જગ્યા ઉપર? આ બીજી બ્રાન્ચ છે અમારે. અહીંયા 10 વર્ષ થઈ ગયા છે. તો અમારે 3 ખૂણી અંદર આપણે નટરાજ પાણીપુરી. ઓમ આપણે 38 વર્ષ પેઢી જૂની પેઢી 38 વર્ષ. અને આપણે જ્યારે સ્ટાર્ટ કર્યું હતું ત્યારે પાણીપુરીથી જ આપણે સ્ટાર્ટ કર્યું. આ જ બધી વસ્તુ પાણીપુરી, મસાલાપુરી, રગડો. અને આપણે જે તમે પાણીપુરીમાં જે બાકી બધે તો ઓલા બટેટા અને ચણા નહીં આપે, પણ તમે અલગથી સાથે મમરા અને સેવ ઉમેરો છો. તો ચાલો આપણે આજે પાણીપુરી ટેસ્ટ કરાવી. આપણે પ્યોર ઘઉંના લોટમાંથી બનાવી એમને રાજી? હા. તો આ છે પાણીપુરી આવી ગઈ છે. તો આપણે આનો ટેસ્ટ કરી અને જોશું. આમાં જે પાણી રહ્યું ને એ તીખું, ખાટું અને ગળ્યું આ ત્રણેય પાણી છે. અને રાજેશભાઈ જ્યારે વાત થઈ ને આપણે ત્યારે એમને કીધું કે આ પાણીની અંદર આપણે જરાય લીંબુના ફૂલ યુઝ નથી કરતા. આ છે પાણીપુરી. ખરેખર આનો ટેસ્ટ એટલો મસ્ત છે. તો ખરેખર આ ટેસ્ટ વળી આપણે પાણીપુરી ગોંડલની અંદર ક્યાંય આપણે જોઈ નથી. તો તમે અહીંયા ગમે ત્યારે ગોંડલ આવો તો 100% એકવાર તમે નટરાજ પાણીપુરીની મુલાકાત લેજો. જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો થેન્ક યુ મિત્રો. હવે હું અહીંયા આ વિડીયોને પૂર્ણ વિરામ આપું છું. તો ફરી પાછા આપણે નવા વિડીયોમાં